કોઈના પ્રભાવમાં આવીને તે નક્કી કર્યું કે સમ્યક દર્શન તો પ્રાપ્ત કરવું જોઈએ, પણ ન એ તને હજી શિવરૂપ લાગ્યું, ન સુંદર રૂપ લાગ્યું છે. એનાથી તને લાભ થશે એવું બી નથી લાગ્યું, એનાથી તને સુખ મળશે એવું બી નથી લાગ્યું. સત્ય કઈ રીતે લાગ્યું છે? તો કે માત્ર બીજા બધા આ મહેનત કરે છે એટલે આપણે પણ આ મહેનત કરવાની. તારો સંકલ્પ પૂરો નહીં થાય. તો એ સંકલ્પમાં 5 ચીજ જોઈશે. નંબર 1, જે સંકલ્પ તું કરે છે, જેની પ્રાપ્તિ તને કરવી છે, એનું અસ્તિત્વ હોવું જોઈએ, કાલ્પનિક ના હોવું જોઈએ. આપણે બંને લઈએ, એક ઘડિયાળનું દ્રષ્ટાંત લઈએ અને એક સમ્યક દર્શનનું દ્રષ્ટાંત લઈએ. તને કોઈક ઘડિયાળ ગમી અને તને એનો સંકલ્પ કર્યો કે મને આવી ઘડિયાળ કે ગાડી જોઈએ છે, તો પહેલા તો એ સંસારમાં અસ્તિત્વ ધરાવતું હોવું જોઈએ. કારણ કે કલ્પના હોય તો સંવેગ આવવાનો નહીં. સમ્યક દર્શન પણ આત્મામાં છે, એને પ્રગટ કરવાની વાત છે, એટલે આત્મામાં છે. એટલે તમે આ સંકલ્પ એક વખત કરી શકો. નંબર 2, જેનો તમે સંકલ્પ કર્યો એમાં તમને વિશિષ્ટતાનું દર્શન થવું જોઈએ, અને એ દર્શન પછી એનું આકર્ષણ હોવું જોઈએ. આ ઘડિયાળ કેમ? કારણ કે આ ઘડિયાળમાં બીજી બધી ઘડિયાળ કરતાં આ વિશેષતા છે એટલે મને ગમે છે. તને વિશેષતા નહીં દેખાય ને તો થોડા ટાઈમ પછી તું કહેશે કે નહીં, આ નહીં હોય ને આ હોય તો બી ચાલશે, કંઈ પણ ચાલશે. તું ભોજનમાં કરે વાંધો નહીં, પણ તું અહીંયા કે આપણે સત્સંગ કરવો છે કે ધ્યાન કરવું છે, વાંધો નહીં, કાંઈ પણ. બહુ મહત્વનું છે શુભ પ્રવૃત્તિ નહીં, બહુ મહત્વનું છે શુભ પ્રવૃત્તિનું કારણ. એક છોકરો સારો પર્સન્ટેજ લાવ્યો અને વડીલોનું જે એક મુખ્ય કામ હોય છે સલાહ આપવાનું, એ બધા એને કહેતા કે તું તો એન્જિનિયરિંગ જ કરશે ને, એટલે બીજો બોલે તું તો મેડિકલમાં જ જશે ને. કોઈ કે આ સલાહ આપી, કોઈ કે પેલી સલાહ આપી. એ છોકરો દરેકના ઉત્તરમાં આટલું જ બોલે, વાંધો નહીં, પસંદગી કરવામાં વાંધો નહીં, એટલે ચાલશે. કેવું સાદું વલણ, કેટલી બધી ઉદાસીનતા ભર્યું વલણ ઇન ધ નેગેટિવ સેન્સ. કેવો નિષેધાત્મક વલણ. કોઈ ચીજ માટે હવે 5 વર્ષ, 7 વર્ષ, 9 વર્ષ નાખવાના હોય, એના માટે તું નેગેટિવલી નિષેધાત્મક જવાબ આપે, વાંધો નહીં, એ યોગ્ય નથી. અત્યારના સ્ટેડીનેસ નહીં લાવ, અત્યારના સંવેગ લાવ, ફુવારા લાવ, ઉત્સાહના ફુવારા લાવ. મારે ડૉક્ટર બનવું છે, એના માટે આમ કરવું છે, આટલા વર્ષ પછી હું અબ્રોડ જઈશ, ત્યાં આમ કરીશ, પેલું સ્પેશિયલાઇઝેશન કરીશ. આવી વૃત્તિ જ્યારે ચૂઝ કરવાનું હોય ત્યારે હોવું જોઈએ. પછી જેમ જેમ અભ્યાસ ચાલે તેમ ફ્લક્ચ્યુએશન્સ ઘટાડવા માટે, એક સ્ટેડીનેસ માટે એક ઉદાસીનતા, એ અલગ વાત છે. હવે તને મેડિકલની ઈચ્છા જ નથી, પણ પર્સન્ટેજ એટલા સારા આવ્યા છે અને બધા જ કયા કરે છે, અને તે બધાને એમ જ કીધું ઓકે વાંધો નહીં, મેડિકલ લઈ લઈશ, પણ આગળ જતાં તને આત્મિક સંતોષ નહીં મળે, ઇનર સેટિસ્ફેક્શન નહીં મળે. મહેનત કરવાની શક્તિ તારે તારા ધ્યેય અને તારા એ ધ્યેય પ્રત્યેના આકર્ષણમાંથી કાઢવાનો છે. એક જણાએ મને પૂછ્યું, બાપા શું કરે છે હમણાં? તો કે MA કરું છું. બાપા બરાબર છે. એટલે ઘણા લાભ છે. જ્ઞાન પ્રાપ્તિ થાય, પ્રતિષ્ઠા પ્રાપ્ત થાય, ઘણા બધા લાભ છે. પછી મેં કીધું પણ નોઈંગ યુ, જે BA માંડ પાસ કર્યું છે, માંડ નોઈંગ યુ, આઈ ડાઉટ કે જ્ઞાન પ્રાપ્તિ માટે, કારણ કે યુ હેટેડ ધીસ જ્ઞાન પ્રાપ્તિ, અને એમાં બી જે છેલ્લા 6 દિવસ આવે યુ હેટેડ ધ મોસ્ટ, પરીક્ષાનું. એના પરથી એવું અનુમાન થાય છે કે MA કરવાનું કારણ કંઈક બીજું હોવું જોઈએ. મેં કીધું કોઈ પણ ચીજ સાચી ત્યારે બને જ્યારે કારણ સાચું હોય. હું પ્રવૃત્તિ જોઈ અને એમ નહીં કહું કે આ બરાબર છે. કોઈ વાર હું કારણ જોઈને હજી કહી શકું, એ બી અનુમાન. તો કે સાહેબ એમ છે ને, લગ્ન થતા નહોતા, BA થઈ ગયા પછી મા બાપ મૂર્તિઓ ગોતવા નીકળ્યા છે, પણ કાંઈ કશે જામ્યું નહીં. પછી એમ થયું કે નથી મળતું તો નવરા શું બેસવાનું કરતા કોઈ નોકરી કરું, કોઈ જોબ કરું, એ પણ મળતી નહોતી. જે કોઈ પણ ઘરે આવે,
કોઈને કોઈ સલાહ આપી જાય, એ સલાહથી છૂટવા માટે અને વાહ વાહ પ્રાપ્ત કરવા માટે, લોકોની શાબાશીને બહુમાન મળે, એના માટે મેં નક્કી કર્યું કે માસ્ટર્સ કરવું છે. આ વેરી ગુડ સાંભળવા માટે, સલાહોથી મુક્ત થવા માટે, અને પેલું લગ્ન થતા નથી કે જોબ મળતી નથી એના દુઃખથી મુક્ત થવા માટે માત્ર પલાયન વૃત્તિ પોષીને માસ્ટર સ્ટાર્ટ કર્યું હોય, એકવાર પૂરું નહીં કરી શકે, અને પૂરું કરે તો બી એનો સંતોષ નહીં. કારણ 2 વર્ષ પછી બી શી વિલ બી ઇન ધ સેમ સ્ટેટ અગેન. બધું રોંગ પર્પઝથી થાય છે. તું પર્પઝ લાવ સાચો, કે મને ફિલોસોફી સંબંધી સિસ્ટમેટિક જ્ઞાન જોઈએ છે, તેથી મારી ફિલોસોફી વન્ડરફુલ, લાભ બી થશે, સંતોષ પણ મળશે. પણ માત્ર ઓગ સંજ્ઞાએ એમને ફ્રી છું ને એટલે, કે લોક સંજ્ઞાએ કે બધા જ જાય છે ને તો આપણે પણ, એ પસ્તાશે. There has to be strength of purpose in all your શુભ પ્રવૃત્તિ. તે ભજન કર્યું તો બી એમને, અથવા કોઈ કે ભજન કરવું છે, વાંધો નહીં, વાંધો નહીં, અને કેન્સલ થાય તો બી વાંધો નહીં. માત્ર મોક્ષ અભિલાષ કેવી રીતે લાવશો? તમે તો અભિલાષા રહિત થઈ ગયા, તમે તો ઉદાસીન થઈ ગયા. એટલે આ પછીનું ફેઝ છે. અત્યારના સંવેગ લાવ, મને સમ્યક દર્શન જોઈએ છે, આટલા સમયની અંદર જોઈએ છે, એના માટે આ પુરુષાર્થ કરવા હું તૈયાર છું, ઇત્યાદિ. આવા વિકલ્પો તને ન આવતા હોય અને એ એકદમ ડિટેચ રહેતો હોય, તો સમ્યક દર્શનથી પણ ડિટેચ થઈ જશે. अब વાંધો નહીં ને કંઈ પણ ન ચાલે. સંવેગ માટે તારી પસંદગી હોવી જોઈએ, તારું ધ્યેય, તારું લક્ષ્ય, તારી દિશા, અને એ દિશા સિવાય નહીં. આજ તો તારો સંકલ્પ પાર પડે. ત્રીજું, એની પ્રાપ્તિમાં લાભ અને સુખની અપેક્ષા હોવી જોઈએ. આ મળશે તો હું ખૂબ ખુશ થઈશ, મને ખૂબ લાભ થશે, મને હું સુખી થઈશ, એવી જાતની ફિલિંગ વિના જો તમને સંસારમાં ન લાગતી હોય તો પરમાર્થ ક્ષેત્રે. ચોથું, એ મળી શકે એમ છે એવી સંભાવના હોવી જોઈએ. તમે અત્યારથી જ કહો કે ચંદ્રમા મારા હાથમાં જોઈએ છે, એવો મારો સંકલ્પ છે. ચંદ્રમાનું અસ્તિત્વ છે અને હાથનું પણ છે, એટલે પહેલો પોઈન્ટ આ સંકલ્પમાં ચાલ્યો. બીજું, વિશિષ્ટતાનું દર્શન અને આકર્ષણ કોઈના હાથમાં નથી ને અમારા જ હાથમાં, તું એ વિશેષ અને ચંદ્ર પણ વિશેષ, એટલે આ સેકન્ડ પોઈન્ટ બી આવે. થર્ડ પોઈન્ટ, એ હાથમાં આવશે તો મને લાભ થશે એવી તને અપેક્ષા છે, તો એ ત્રીજો પોઈન્ટ બી છે. પણ ચોથું, એ મળી શકે એમ જ નથી, તો આ સંકલ્પની દ્રઢતા નહીં રહે. પરિભ્રમણના અંતનો સંકલ્પ હોય, સમ્યક દર્શનનો સંકલ્પ હોય, આ મોડેલની ગાડી પરચેસ કરવાનો સંકલ્પ હોય કે ઘડિયાળનો સંકલ્પ હોય, એ મળી શકે એવી સંભાવના હોવી જોઈએ. ભલે દુર્લભ હોય, બહુ મહેનતે હોય, પણ મળી શકે એવું હોવું જોઈએ. અત્યારના તમે કહો કેવલના તો મળવાનું, કેવલનાની મહેનત શું કામ? તો મેં ક્યાં કીધું તમને કેવલનાની મહેનત? સમ્યક દર્શન શક્ય છે એના માટે આ સુકાલ છે, સરસ કાલ છે. તો તમને જો સમ્યક દર્શનની વાત આવશે તો તમને એક ફોર્સ આવશે. જેવું હું કેવલ જ્ઞાન બોલીશ તો કે તો પછી બીજા ભાવમાં મહાવિદયમાં જન્મ લઈએ અને થાય તો અહીંયા તો કાંઈ થવાનું. મળી શકે એવી સંભાવના નથી તમારા મનમાં, તો તમને એનો સંકલ્પ પણ નહીં જાગે. સંકલ્પ જાગશે તો બી સંવેગ નહીં જાગે. અને છેલ્લું, એ ચીજ સાથે તાદાત્મ્યતા જોઈએ, અર્થાત એના વિના હું અપૂર્ણ છું એવું ખટક રહ્યા કરવી જોઈએ. આ ગાડી નથી તો મારી પાસે કાંઈ નથી, પછી ભલે 3 ગાડી હોય તારી પાસે, આ નથી ને. ધો નોટ કોન્શિયસલી ધેટ થોટ હિટ્સ યુ એવરી નાવ એન્ડ ધેન. પેલી ઘડિયાળ નથી મળી, ભલે આજે નહીં તો હું કમાઈશ, પપ્પા નથી પાવતા તો જ્યારે હું કમાઈશ ત્યારે હું લઈશ, પણ પેલી જ લઈશ. એના વિના હું અપૂર્ણ છું એવી ખટક હોય તો જ એ સંકલ્પ પાર પાડવા માટેની મહેનત પડશે. નાના નાના ધ્યેયમાં આ એક્સપેરિમેન્ટ કરી જજો. નાના નાના ધ્યેયમાં એનું અસ્તિત્વ, એનું આકર્ષણ, એમાં સુખની અપેક્ષા, મળી શકે એવી સંભાવના, અને એના વિના કાંઈ મજા જ નથી એવી જાતની ખટક, આ લાવ અને સમ્યક દર્શનની પ્રાપ્તિ કરો.